ઉનાળામાં બીજા શાક ભાવે કે ના ભાવે, પણ બટેટાના શાક એવા હોય જે બધાને ચાલે, બધાને ભાવે. તો ચાલો ઉનાળામાં કેરીના રસ સાથે કે એમ જ ખાવાની મજા આવે ને તેવા એક નહીં પણ 3 અલગ અલગ પ્રકારના અલગ અલગ ફ્લેવરના બટેટાના શાક બનાવીએ. તમે આ રેસીપી જોઈને કહેજો કે આ 3 શાકમાંથી તમને કઈ સબ્જી વધારે પસંદ આવી. બટેટાના શાક બનાવવાની શરૂઆત જે હું બાળપણથી ખાતી આવી છું, મારું મનપસંદ બટેટાનું જે શાક માત્ર 5 થી 7 મિનિટમાં બની જાય છે ને તે બતાવીશ. તેના માટે અહીં મેં મોટી સાઈઝનું આવું લાંબુ એક બટેટું લીધું છે. બટેટાને પાણીથી ધોઈ અને સાફ કર્યા પછી તેની છાલ છે ને તે સ્લાઇસર વડે ઉખાડી લેવાની છે. આખા બટેટાની છાલ નીકળી જાય ને એ પછી આ બટેટાને પહેલા આ રીતે ઊભું રાખી 2 ટુકડા કરી લેવાના અને ત્યાર પછી દરેક ટુકડાને આડો કરી આ રીતે આડી નાની નાની એક સરખી સ્લાઇસ પાડશું. બહુ જ ઓછા મસાલા સાથે બનતું આ શાક છે ને તે રોટલી, થેપલા, પૂરી, પરોઠા ગમે તેની સાથે ફટાફટ બનાવી અને ખાઓ ને તો હંમેશા ભાવે. અને હું તો આ શાક દાળ ભાતની અંદર મિક્સ કરી નાનપણથી ખાતી આવી છું. અહીં જુઓ, આ રીતે બંને બટેટાના ટુકડાને આ રીતે પતલી સ્લાઇસ કરી તૈયાર કરી લીધી છે. તો આ બટેટાની સ્લાઇસને પાણીમાં ઉમેરી દઈશું જેથી તે કાળી ના પડે. બધી બટેટાની સ્લાઇસ પાણીમાં ઉમેર્યા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા કુકરની અંદર 3 ટેબલસ્પૂન તેલ ઉમેરી અને ગરમ કરશું. તેલ ગરમ થાય ને એટલે તેની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘારને સહેજ મિક્સ કરી અને સતરાવા દઈએ. વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવે ને એટલે આ સમયે પાણીમાં રાખેલ બટેટાની સ્લાઇસને નિતારી ડાયરેક્ટ વઘારમાં ઉમેરી દેવાની છે. અહીં વઘારવા સમયે હાથ પર તેલ ના ઉડે ને તેનું ખાસ ધ્યાન રાખવાનું. બસ બટેટા ઉમેર્યા પછી સાથે મસાલામાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. ત્યાર પછી ચમચા વડે મિક્સ કરી અડધી મિનિટ સુધી તેલની અંદર મસાલા અને બટેટા સાથે સાતળવાના છે. આ શાકમાં ઉમેરેલા મસાલા તેલમાં બરાબર સતળાશે ને તો જ બન્યા પછી મસાલાના સ્વાદ સાથે શાકમાં તેલ ફૂટી અને ઉપર આવશે અને શાક બન્યા પછી એકદમ રસાદાર તીખું મસાલાના સ્વાદ સાથે બટેટાનું શાક અદ્ભુત લાગશે. સહેજ એવું મિક્સ કરતા મસાલા સતરાવાની સુગંધ આવે ને એટલે આ સમયે અડધા ગ્લાસ જેટલું એટલે કે બટેટા ડૂબે ને એટલું પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી સહેજ મિક્સ કરી કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું અને ગેસને સીટી લગાવી મીડિયમ ફ્લેમ પર માત્ર 2 સીટી કરવાની છે. અહીં સીટી થઈ કુકર ઠંડુ થયા પછી ઢાંકણ ખોલતા જોઈ શકાય છે કે બહુ જ ઓછા મસાલા સાથે માત્ર 5 થી 7 મિનિટમાં તૈયાર થઈ જતું આ બટેટાની ચિપ્સનું રસાવાળું લાલ ચટક શાક બની તૈયાર છે. ગરમા ગરમ આ શાક પીરસી પણ લઈએ. અમારે ઘરે તો આજે પણ રેગ્યુલર બીજા બધા શાક સાથે બટેકાની ચિપ્સનું આ શાક તો રોજ બને છે. રોટલી, પરોઠા, થેપલા કોઈની પણ સાથે ખાઓ ને ઘરમાં બધાને ભાવશે જ. હવે બટેટાનું બીજા અલગ સ્વાદનું શાક બનાવશું, જેના માટે અહીં મેં 250 ગ્રામ એક સરખી સાઈઝની બટેટી મીઠું ઉમેરી બાફી લીધી છે. જો આ બટેટી ના લેવી હોય ને તો મોટા બટેટાના બાફી અને ટુકડા કરી લઈ શકાય. આ સબ્જી બનાવવા માટે સૌથી પહેલા બાફેલી બટેટીની છાલ છે ને તે ઉખાડી લેવાની. અહીં ધીમે ધીમે કરી બધી બટેટીની છાલ ઉખાડ્યા પછી અલગ સ્વાદનું શાક બનાવવા માટે મિક્સરના ચટણીના જારમાં સ્વાદ પ્રમાણે અથવા તો 25 ગ્રામ ફુદીનાના પાન લઈ અને ઉમેરશું. તેની સાથે 2 તીખા લીલા મરચાના ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરવાની. સાથે જ ફુદીનાના પાન પીસ્યા પછી કાળા ના પડે ને એ માટે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું. હવે જારનું ઢાંકણ ઢાંકી ફુદીનાની પેસ્ટ પીસી અને બનાવી લેવાની છે. પીસ્યા પછી જુઓ, લીંબુ ઉમેરવાથી એકદમ ગ્રીન કલર સાથે ફુદીના આદુ મરચાની પેસ્ટ બની તૈયાર થઈ ગઈ છે. તો નવા સ્વાદનું શાક બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી પેનની અંદર 3 ટેબલસ્પૂન તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરશું. વઘારમાં સફેદ તલ ફૂટવા લાગે ને એટલે તુરંત જ તેમાં બનાવેલી ફુદીના, મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દેવાની. તુરંત જ વઘારમાં પેસ્ટ મિક્સ કરશું જેથી ફુદીનો સતળાય એક સરસ ફ્લેવર આવશે અને બનતી ફુદીના મરચાંની વઘારની ગ્રેવી તૈયાર થશે. હવે સાથે આ ગ્રેવીમાં સમય બગાડ્યા વગર અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી અને મિક્સ કરશું. તેની સાથે જ બાફી અને છાલ ઉખેડેલા નાની નાની બટેટી છે ને તે પણ ઉમેરી દેવાની અને તુરંત જ આ ફુદીનાના વઘારમાં તેને મિક્સ કરી દેવાની.
નોર્મલી મસાલાવાળું શાક કે પછી ફરાળી બટેટાનું શાક ખાઈ અને તમે થાકી ગયા હો ને, તો એક વખત બાળકોને લંચ બોક્સમાં કે પછી હસબન્ડને ટિફિનમાં આ રીતે ફુદીનાનો ફ્લેવરનું બનાવેલું શાક જરૂરથી આપજો, ચોક્કસ ભાવશે જ. હવે ફક્ત ઉપરથી 1 ટેબલસ્પૂન જેટલું પાણી શાકમાં ઉમેરી દઈ ઢાંકણ ઢાંકી માત્ર 1 જ મિનિટ શાક ચડવા રાખશું, જેથી મસાલો બળ્યા વગર નાની બટેટી ઉપર સરસ આ બધો મસાલો ચડી જાય. ફરી ઢાંકણ ખોલી અને મિક્સ કર્યા પછી અહીં ફુદીનાની એકદમ સરસ ફ્લેવર સાથે બટેટાનું શાક જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને, સ્વાદમાં પણ એટલું સરસ છે. બસ બનાવી અને પીરસો ને તો તલજીરુંના વઘાર અને ફુદીનાની પેસ્ટથી બનેલું આ શાક જેટલું બનાવશો ને એટલું ખવાઈ જશે, એ વાત તો ચોક્કસ. તો નવીન રીતનું આ શાક જરૂરથી ટ્રાય કરજો. હવે બટેટાનું ત્રીજી પ્રકારનું શાક, જે મારી દીકરીએ જાતે બનાવેલી અને તેની મનપસંદ બટેટાની સબ્જીની રેસીપી છે, એ બનાવવા માટે અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટા મીઠું ઉમેરી બાફી અને લીધા છે, જેની છાલ પણ ઉખાડી લેવાની. બાફેલા આ બટેટાને ચપ્પુ વડે કટ કરી આ રીતે મીડિયમ સાઇઝના એક સરખા ટુકડા કરવાના છે. અહીં બંને બટેટાના એક સરખા ટુકડા થઈ જઈને એ પછી શાક વઘારવા માટે એક કઢાઈની અંદર 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરી દઈએ. ગરમ થતા તેલની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 2 સૂકા બોળિયા લાલ મરચા અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘારને સહેજ એવો થવા દઈએ. સાથે સાથે વઘારમાં 1 ટીસ્પૂન લસણની કળીઓ ઝીણી સમારી અને ઉમેરશું. એ સાથે જ 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી વઘારમાં મિક્સ કરવાનું. અહીં લસણની કળીઓ બહુ લાલ ના કરતા બાફેલા બટેટાના ટુકડા છે ને એ તુરંત જ વઘારમાં ઉમેરી દેવાના અને બધું મિક્સ કરશું, જેથી લસણની માઇલ્ડ ફ્લેવર વઘારમાં બટેટા ઉપર સરસ ચડી જાય. બધું મિક્સ થઈ જાય એ પછી અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી અને મિક્સ કરી દેવાનું. હવે હાથમાં 2 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી લઈ થોડી એવી મસળી લઈ અને આ શાકમાં ઉપરથી સ્પ્રેડ કરવાની છે. કસૂરી મેથીના કારણે આ શાકનો સ્વાદ એકદમ અલગ અને બહુ ટેસ્ટી થાય છે. પરંતુ હજી આ શાકનો સ્વાદ વધારવા માટે એક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાનું બાકી છે. કસૂરી મેથીને શાકમાં મિક્સ કરી લઈએ ને એ પછી આ સમયે એક પછી એક એમ ટોટલ 2 ટીસ્પૂન ક્રીમી ખાટું દહીં ઉપરથી ઉમેરવાનું છે. બસ દહીં ઉમેર્યા પછી યાદ કરી પહેલા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એ પછી બનેલા બટેટાના કસૂરી મેથી વાળા શાકની અંદર દહીં મિક્સ કરશું, જેથી દહીંનું બટેટા ઉપર એકદમ સરસ કવર થઈ જાય. શાકમાં દહીંની ક્રીમીનેસ સાથે થોડી ખટાશ પણ આવે અને દહીંમાંથી પાણી પણ છૂટું ના પડે. મિક્સ કર્યા પછી તૈયાર થયેલા કસૂરી મેથીની માઇલ્ડ ફ્લેવર અને દહીંની સેજ ખટાશ સાથે બનેલા આ શાકને પીરસી લો. પરોઠા, થેપલા કે પછી એમ જ ચમચીથી ખાવ ને તો પણ ખરેખર એક અનોખા સ્વાદનું બનતું આ બટેટાનું શાક ખાવાની બધાને મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, આજે 3 અલગ અલગ સ્વાદના અલગ અલગ પ્રકારના બટેટાની સબ્જી એટલે કે શાકની રેસીપી મેં તમને બતાવી. તમે આ 3 શાક જરૂરથી બનાવજો અને પછી કહેજો કે તમારા ઘરમાં કયા સ્વાદનું શાક વધારે બધાને ભાવ્યું. આ સિવાય ઉનાળામાં કયા શાકની રેસીપી તમારે જોવી છે ને એ પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. તે સિવાય આ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.